ભારતીય વાયુસેના દ્વારા પાકિસ્તાનની અંદર ઘૂસીને આતંકવાદના કેમ્પોનો વહેલી સવારે ખાતમો બોલાવી દેવામાં આવ્યો ત્યારે સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છે. અમદાવાદ અઢો વિસ્તારમાં યુવા હિન્દુ વાહિની દ્વારા શહીદોના લીધેલા બદલાને લઈને ફટાકડા ફોડી સૂત્રોચ્ચાર કરીને ઉજવણી કરવામાં આવી. ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનની સરહદની અંદર ચાલી રહેલા આતંકી કેમ્પો ઉપર મંગળવારે વહેલી સવારે એરસ્ટ્રાઇક કરી. ભારતીય વિદેશ સચિવ વિજય ગોખલેએ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે પુલવામા સીઆરપીએફ કાફલા પર પાકિસ્તાન સ્થિત જૈશ એ મોહમ્મદ દ્વારા કરાયેલા આતંકી હુમલાથી નારાજ ભારત તરફથી મંગળવારે વહેલી સવારે પીઓકેમાં જૈશના પ્રમુખ ઠેકાણા ઉપર કાર્યવાહી કરવામાં આવી. ભારતીય વાયુસેના તરફથી કરવામાં આવેલી આ સર્જિકલ સ્ટ્રાઇકમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં ચાલી રહેલા જૈશના આતંકી કેમ્પોને નિશાન બનાવતા બોમ્બ વર્ષા કરવામાં આવી. ભારતીય વાયુસેનાએ ખાસ કરીને બાલાકોટમાં તબાહી મચાવી. આ બાલાકોટ જૈશ એ મોહમ્મદ માટે ખૂબ મહત્વનું હતું. ભારતીય વાયુસેનાની અદ્ભુત કાર્યવાહીના પગલે સમગ્ર દેશ જશ્ન મનાવી રહ્યો છે. ત્યારે અમદાવાદના અઢવ વિસ્તારમાં યુવા હિન્દુ વાહિની દ્વારા ફટાકડા ફોડી અને સૂત્રોચ્ચાર કરી ઉજવણી કરી હતી. આ વખતે 12 દિવસ પછી પુલવામાનો બદલો લીધો છે, એટલે કે એક વખત 12મું અને આ વખતે 13મું કરી નાખ્યું. આજે પુલવામા આતંકવાદી હુમલામાં 12 દિવસો થયા છે અને પાકિસ્તાનની ડરપોક હરકતને અંજામ આપવા માટે ભારતના 12 લડાયક વિમાનોએ પાકિસ્તાનને વળતી પ્રતિક્રિયા આપી છે. સવારે ભારતીય હવાઈ દળે LOCને પાર કરી અને આતંકવાદી કેમ્પને ઉડાવી દીધો છે. સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. 14 ફરવરી કો પુલવામા મેં હુએ આતંકી કાયરાના આતંકી હમલા જો પાકિસ્તાન દ્વારા પૂર્વ આયોજિત થા ઓર જિસ તરહ સે ઉન લોગોને આત્મઘાતી હમારી સેના કે જવાનો પે કાયરાના હમલા કિયા ઉસકા આજ હમારી એરફોર્સને ઉનકે LOC મેં 60 કિલોમીટર અંદર ઘુસ કે ઉનકે જિસ તરહ સે સેના કે કેમ્પો કો ધ્વસ્ત કિયા હૈ નેસ્તા નાબૂદ કિયા હૈ ઉસકે લિયે મેં ભારતીય સેના કો શુક્રિયા અદા કરતા હું. હમે ઉનકો હમ હમ હમકો ઉનપે ગર્વ હૈ. દૂસરા કે હમારી પૂરે દેશ કો ઇસકે લિયે મેં બધાઈ શુભકામનાએ ઓર હાર્દિક અભિનંદન દેના ચાહતા હું. લેકિન અભી ભી જો હમારે 44 જવાન શહીદ હુએ ઉનકી શહાદત કે લિયે જો આજ 250 થી 300 કે બીચ મેં કુછ આંકડા હે મરે હૈ લેકિન અભી ભી હમારે હૃદય કી અગ્નિ શાંત નહીં હુઈ હૈ. હમકો 44 કે બદલે 44,000 ચાહિયે. જબ તક ઉનકે એક એક આતંકી જિંદા હૈ તબ તક હમ શાંત નહીં બેઠેંગે. ઓર મેં ગવર્નમેન્ટ સે માંગ કરના ચાહતા હું કે મોદીજી સે વિનમ્ર વિનંતી કરતા હું કે એક ભી આતંકી જિંદા હૈ તબ તક ઇસ તરહ કી સર્જિકલ સ્ટ્રાઇક હોતી રહે. હમારી કિસી ભી માં કા લાલ, કિસી બાપ કા બેટા, કિસી ઔરત કા હસબન્ડ, કિસી કા ભી સુહાગ નહીં ઉજડના ચાહીએ. ઓર જિસ દિન એક ભી શહીદ નહીં મરેગા ઉસ દિન હકીકત મેં સચ્ચી શ્રદ્ધાંજલિ હોગી. જયેશ પ્રજાપતિ સાથે અનેસ ગુજરાત ન્યૂઝ અમદાવાદ.